હિંમતભાઈને મેસી ટ્રેક્ટર વેચવાનું છે। ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતો રહેવાનો છે। વિડીયો સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા આપણું ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। મેસી 241 ડીઆઈ ટ્રેક્ટર છે અને હિંમતભાઈને વેચવાનું છે। ટોટલ જવાબદારી સાથે ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2013ના મોડલનું ટ્રેક્ટર છે અને કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે। ફૂલ સાચવેલું ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે। આખું કંપની કટમાં જોવા મળશે। બીજી કોઈ પણ પ્રકારની ટ્રેક્ટરની અંદર છેડછાડ કરેલી નથી। રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો। પહેલા હિંમતભાઈનો કોન્ટેક્ટ કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, વન ઓનર, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા જોવા મળશે। ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ જ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર રૂબરૂ મળશે અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલા હિંમતભાઈનો કોન્ટેક્ટ કરીને ટ્રેક્ટર લેવા જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે અને હિંમતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો। ટાયર પણ નવા નાખેલા છે, નવા ટાયર જોવા મળશે ટ્રેક્ટરની અંદર, 100% ટાયર, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે। કિંમતની વાત કરું તો 3,80,000 કિંમત રાખવામાં આવેલી છે। આ ટ્રેક્ટરની કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો કુકાવા, વડિયા અને ખડખડ ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો હિંમતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મેસેજ કરજો, યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે હિંમતભાઈ નામ 9729 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।